હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું પાપડ ચવાણું. આ પાપડ ચવાણું ટેસ્ટમાં ખાટું મીઠું અને ક્રિસ્પી લાગે છે. એને બનાવવું એકદમ સરળ છે. આ પાપડ ચવાણુંને તમે નાના બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. એમને ખૂબ જ પસંદ આવશે અને જ્યારે સાંજના નાસ્તામાં તમને હલકી ફૂલકી ભૂખ લાગે ત્યારે તમે એને એઝ અ સ્નેક ખાઈ શકો છો. આ પાપડ ચવાણું ગુજરાતના ખંભાતમાં ખૂબ જ ફેમસ છે. આજે આપણે એને ઘરે બનાવશું તો એ માર્કેટથી ફ્રેશ અને સસ્તું પણ પડશે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો મેં પાપડ ફ્રાય કરવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને અહીંયા મેં 10 અડદના પાપડ લીધા છે. આ મીડિયમ સાઇઝના 10 પાપડ છે. જો તમે મોટી સાઇઝના લેતા હોય તો તમારે 8 પાપડ લેવાના છે. હવે આ પાપડને તેલમાં નાખીને ચીપિયાની મદદથી આપણે ફેરવીને ફ્રાય કરી લઈશું. થોડીક જ સેકન્ડમાં આપણા જે પાપડ છે એ ફ્રાય થઈ જશે. પાપડને ફ્રાય થવામાં સહેજ પણ વાર નથી લાગતી અને ગેસની ફ્લેમને સ્લો રાખીને જ આપણે એને ફ્રાય કરીશું, નહીં તો એ તરત જ લાલ થઈ જશે. તો બાકીના બધા જ પાપડ આપણે સેમ આ જ રીતે ફ્રાય કરી લેવાના છે. અને કઢાઈમાં આપણે ફક્ત 2 મોટી ચમચી જેટલું તેલ રહેવા દેવાનું છે. બાકીનું બધું જ આપણે કાઢી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે કઢાઈનું જે એક્સેસ ઓઇલ હતું મેં કાઢી લીધું છે. ફક્ત 2 મોટી ચમચી જ તેલ મેં રહેવા દીધું છે. હવે એની અંદર આપણે અડધી ચમચી હળદર અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું, એટલે કે 5 ચમચી હિંગ ઉમેરી છે. અને હવે તેલની અંદર આપણે હળદર અને હિંગને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એની અંદર 4 કપ એટલે કે ગ્રામમાં 70 ગ્રામ જેટલા મમરા છે એ ઉમેરી લઈશું અને સરસ રીતે મમરાને આપણે તેલમાં મિક્સ કરી લઈશું, જેથી જે હિંગ અને હળદર છે એનું સરસ મમરાની ઉપર કોટિંગ આવી જાય. અહીંયા મેં ફ્રેશ પેકેટ તોડીને જ મમરા લીધા છે, જેથી એ ક્રિસ્પી જ છે. જો તમારા મમરા થોડાક ભેજવાળા હોય તો તમારે એને પહેલાં કઢાઈમાં ડ્રાય રોસ્ટ કરી લેવાના છે, એ પછી જ તમે એને તેલમાં એડ કરજો. મમરા થોડાક મિક્સ થઈ જાય એ પછી આપણે એની અંદર સ્વાદ મુજબ મીઠું નાખીશું. ગેસની ફ્લેમ સ્લો કરીને આપણે મમરાને 3 થી 4 મિનિટ માટે શેકાવા દેવાના છે. તો જ્યાં સુધીમાં આપણા મમરા શેકાય છે ત્યાં સુધીમાં આપણે પાપડને હળવા હાથે ક્રશ કરી લઈએ. આ ટોટલ 10 મીડિયમ સાઇઝના પાપડ છે અને એકદમ આપણે વધારે જોર લગાવીને એને નથી ક્રશ કરવાના, નહીં તો એકદમ બારીક ચૂરો થઈ જશે. તો આ રીતે હળવા હાથે આપણે એને થોડાક મોટા ટુકડા રહે એ જ રીતે આપણે એને તોડી લઈશું. મમરાને મેં 3 મિનિટ માટે રોસ્ટ કર્યા છે. જો તમે એક મમરો ચાખીને જોશો કે પછી હાથથી તોડીને જોશો તો એ તમને ક્રિસ્પી લાગવો જોઈએ. ત્યાં સુધી આપણે એને રોસ્ટ કરવાનો છે. હવે આપણે 1 ચમચી એની અંદર તીખું લાલ મરચું ઉમેરીશું અને સરસ રીતે આને મિક્સ કરી લઈશું. પછીથી પણ આપણે વઘાર કરતી વખતે આમાં લાલ મરચું ઉમેરવાના છે, એટલે પહેલેથી જ વધારે નહીં ઉમેરવાનું. મરચું સરસ રીતે મિક્સ થઈ જાય એ પછી આપણે 1 કપ જેટલી આની અંદર સેવ ઉમેરીશું. આ જે સેવ છે એ પણ ગ્રામમાં 70 ગ્રામ છે. જેટલા ગ્રામમાં આપણે મમરા લીધા હતા એટલા જ ગ્રામ આપણે સેવ લીધી છે. અને મમરાને પણ મેં આ જ 250 ml વાળા કપથી જ માપ્યા હતા. હવે આને સરસ રીતે મિક્સ કરીને આપણે જે પાપડ ફ્રાય કરીને રાખ્યા હતા એ આની અંદર ઉમેરી દઈશું. આ પાપડ ચવાણું બનાવવા માટે જે લાંબા મમરા આવે છે એનો જ યુઝ કરવાનો છે. કોલ્હાપુરી મમરાનો આમાં યુઝ નથી થતો. તેમ છતાં પણ જો તમારી પાસે આ રીતના લાંબા મમરા ના હોય તો તમે કોલ્હાપુરી મમરાનો યુઝ કરી શકો છો. બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. અને હવે આપણે એક વઘાર કરીશું. તો ગેસ બંધ કરીને આની ઉપર 1 ચમચું તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું. હવે વઘાર માટે એક તડકા પેનમાં મેં 2 મોટી ચમચી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. એની અંદર 1/4 ટીસ્પૂન હળદર અને 1/8 ટીસ્પૂન એટલે કે 2 ચપટી જેટલા લીંબુના ફૂલનો મેં પાવડર કરી લીધો છે. એ ઉમેરીને તરત જ આપણે આ વઘારને મમરાની ઉપર ઉમેરી દેવાનો છે. હવે આપણે એની અંદર 1 થી 1.5 મોટી ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું અને બધું આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે બધું સરસ રીતે મિક્સ કરીને ફક્ત સ્લો ફ્લેમ ઉપર 1 મિનિટ માટે જ બધું શેકીશું. જો તમે ચાહો તો એને ટોસ કરીને પણ મિક્સ કરી શકો છો. તો જો આ રીતે તમે એને ટોસ કરીને મિક્સ કરશો તો સરળતાથી મિક્સ થઈ જશે અને આપણું પાપડ ચવાણું બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આ પાપડ ચવાણુંને તમે ઠંડુ થાય પછી એરટાઇટ ડબ્બામાં ભરીને સ્ટોર કરી શકો છો. અને જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.